हाय फ्रेंड्स, हूँ भावना राठोड। मारी चेनल में तमारुं स्वागत है। तो आज આપણે બનાવીશું બાળકોની ફેવરેટ એવી ટૂટી ફ્રૂટી, જે એકદમ સરળ રીતે બની જાય છે ઘરે જ। તો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો જરૂરથી એકવાર આ રેસીપીને જોજો તમે। તો ચાલો હવે બનાવવાનું શરૂ કરી દઈશું। અહીંયા તરબૂચના છોતરાની આપણે ટૂટી ફ્રૂટી બનાવીશું। આમ તો પપૈયાની ટૂટી ફ્રૂટી બને છે, પણ આજે આપણે તરબૂચના છોતરા હોય તેની બનાવીશું। તો ચાલો કટિંગ કરી લઈએ। આ રીતે પાછળની છાલ હોય તેને નીકાળી લઈશું અને કટિંગ કરી લઈશું। પછી આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે। અહીંયા મેં બધા છોતરાના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે। છાલ ઉતારીને એક બાજુ પાણી ઉકળવા મૂકી દીધું છે અને પાણી ઉકળી પણ ગયું છે। તેમાં આપણે આ તરબૂચની છાલના ટુકડાને ઉમેરી લઈશું। 5 થી 7 મિનિટ જેવું ઉકાળીશું પાણીને। હવે જ્યાં સુધી પોચા ના થઈ જાય ટુકડા ત્યાં સુધી ઉકળવા દઈશું। તો સારી રીતે ઉકળી ગયા છે અને પોચા પણ પડી ગયા છે। તો હવે આપણે તેને મોટી ગરણીમાં ગાળી લઈશું અને એક બાજુ ચાસણી તૈયાર કરી લઈશું। એક પેનમાં અડધા ગ્લાસ જેટલું પાણી લઈશું અને અહીંયા ખાંડ ઉમેરી લઈશું। મિક્સ કરી અને ઉકાળી લઈશું। ચાસણીને તૈયાર કરી લઈશું। તો ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી પણ ઉકળી ગઈ છે। હવે જે ટુકડાને બાફ્યા હતા તેને આપણે ઉમેરી લઈશું અંદર। 2 થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું। હવે જ્યાં સુધી ચાસણી એકદમ એકરસ ના થઈ જાય બધા જ ટુકડાઓમાં ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું। તો હવે જોઈ શકો છો સારી રીતે ચાસણી મિક્સ થઈ ગઈ છે। ગેસની ફ્લેમ બંધ કરી અને એક બાઉલમાં બધા જ ટુકડાને લઈ લઈશું અને અહીંયા હું કલર ઉમેરીશ। તમારે કોઈ પણ કલર ઉમેર હોય તો ઉમેરી શકો છો, લાલ, પીળો, લીલો કે કોઈ પણ। તો હવે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। જો કલર ઓછો લાગે તો ફરીથી ઉમેરીશું। હજુ થોડો કલર ઉમેરીશું વધારે। મિક્સ કરી લઈશું ફરીથી અને આપણે આને 4 થી 5 કલાક સુધી રહેવા દઈશું અને પછી ગરણીથી ગાળી લઈશું। તો 4 થી 5 કલાક થઈ ગયા છે। હવે અહીંયા આપણે ગાળી લઈશું। અને એક થાળીમાં સેટ કરી લઈશું। આ રીતે છૂટી છૂટી સેટ કરી લેવાની છે અને આને આપણે 3 થી 4 કલાક સુધી પંખા નીચે
કે એમને પણ તમે બહાર મૂકી શકો છો. સુકાઈ ના જાય ત્યાં સુધી રહેવા દઈશું આમાં. પછી સ્ટોર કરવી હોય તો કરી શકો છો તમે. તો તૈયાર થઈ ગઈ છે આપણી તૂટી ફ્રૂટી. તો છે ને એકદમ સહેલી રીત આ તૂટી ફ્રૂટી બનાવવાની. આને આપણે દૂધ પાક કે મિલ્કશેક કે પછી આઈસ્ક્રીમ કે શ્રીખંડમાં પણ લઈ શકીએ છીએ. તો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો આ રેસીપીને તમે છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.